नमस्कार बियाजी न्यूज रूम में आप सभी का स्वागत है। आइए देखते हैं क्या हुआ है शहर में शाम के 7 बजे तक। लक्ष्मीनाथ व्यायाम मंदिर के आद्य स्थापक श्री छोटू भाई पुरानी की आज जन्म जयंती है, जिसके चलते लक्ष्मीनाथ व्यायाम मंदिर की ओर से शहर के अकोटा स्टेडियम पर उन्हें पुष्पांजलि अर्पित करने के कार्यक्रम का आयोजन किया गया। आज लक्ष्मीनाथ व्यायाम मंदिर के आद्य स्थापक स्वर्गीय क्रांतिवीर छोटू भाई पुरानी की 137वीं जन्म जयंती है। इस मौके पर लक्ष्मीनाथ व्यायाम मंदिर के होद्देदार, संचालक, इंस्ट्रक्टर्स, कारोबारी सभ्य और सभी खिलाड़ियों ने छोटू भाई पुरानी पवेलियन यानी कि अकोटा स्टेडियम पर इकट्ठा होकर मिलकर छोटू भाई पुरानी की प्रतिमा को पुष्पांजलि अर्पित की। राजला की HB महिला कॉलेज में आज एक वैक्सीनेशन कैंप का आयोजन किया गया था, जिसमें बड़ी तादाद में महिला छात्राओं ने उपस्थित रहकर इस कैंप को सफल बनाया। राजला में मौजूद HB महिला कॉलेज के NSS यूनिट की ओर से एक वैक्सीनेशन कैंप का आज आयोजन किया गया था। इस कैंप की शुरुआत रवि भाई व्यास और डॉक्टर उमंग भाई पुरोहित की ओर से दीप प्राकट्य कर करवाई गई। साथ ही कॉलेज के आचार्य की ओर से सभी महिला छात्राओं को वैक्सीनेशन की जागरूकता के बारे में जानकारी दी गई। इसके साथ ही इस कॉलेज की सभी छात्राओं ने बड़ी तादाद में कैंप में जुड़कर इस कैंप को सफल बनाया। ये रिपोर्ट राजूला के हमारे संवाददाता योगेश कानाबार ने भेजी है। डॉक्टर श्री उमंग भाई पुरोहित, आमंत्रित डॉक्टर श्री गीता बेन ठाकरिया, आमंत्रित हमारा कैंपस डायरेक्टर श्री रवि भाई व्यास, आमंत्रित श्री लतीफ भाई जाखरा, आमंत्रित श्री हंसाबेन टाक, आमंत्रित श्री काजलबेन बाबरिया अने अमारा कॉलेज प्राध्यापक परिवार अने विशेष पधारा अमारा विषम भाई, अमारा क्लार्क श्री भावेश भाई कलसरिया अने नाटू विद्यार्थी बहनों अने आमंत्रित श्री योगेश भाई कानाबा, आप सर्व आप संस्था કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે આપ સૌનો પૂર્વે પણ સહયોગ મળેલો છે અને વર્તમાને પણ અમે આપનો સહયોગ લઈએ છીએ, તો આપ સર્વોને સૌથી પહેલા તો હું આપેલો સમયને આદર કરી અને આપ સૌનો આદર કરી અને આપને આભાર વ્યક્ત કરીશ, કારણ કે આ સમયે જ્યારે એવું સંભળાય છે બહાર કે વેક્સિનનો જથ્થો સરકાર દ્વારા પૂરો પડતો નથી, એ સમયે પણ તમે અમને સમય અને જથ્થો બંને સાથે લઈને આવ્યા અને અમારી વિદ્યાર્થીની બહેનોને કોવેક્સિનથી સુરક્ષિત બનાવવાનો જે સહયોગ આપ સૌએ સધિયારો સ્થાપ્યો છે, એટલે આપ સૌનો હૃદયપૂર્વક આભાર સંસ્થા પરિવાર વતી અને ટ્રસ્ટ પરિવાર વતી વ્યક્ત। शहर के वारसिया इलाके में मौजूद सरसिया तालाब से 200 से भी अधिक मछलियों की मौत की खबर सामने आई है, जिसके चलते अब शहर के सामाजिक कार्यकर अतुल गामेची की ओर से इस तालाब की साफ सफाई और ब्यूटिफिकेशन की कार्यवाही को लेकर प्रशासन पर कई सवाल उठाए गए हैं। वारसिया इलाके में मौजूद सरसिया तालाब में बीते कुछ वक्त में कई मछलियों की मौत हो गई। इसके अलावा शहर के सुरसागर तालाब में पिछले कई वक्त से कछुओं की मौत की खबरें सामने आ रही है और इसके अलावा विश्वामित्री नदी में भी पिछले कई वक्त से मगर के मौत की खबर सामने आ रही है। ऐसे में अब सरसिया तालाब में 200 से भी अधिक मछलियों की मौत हो जाने से इस पूरे इलाके को इसकी बदबू का सामना करना पड़ रहा है। हालांकि महानगर पालिका की ओर से तालाब की साफ सफाई अभी तक नहीं की गई है। ऐसे में शहर के सामाजिक कार्यकर अतुल गामेची की ओर से इस तालाब के ब्यूटिफिकेशन की मांग की जा रही है। इसके साथ ही शहर की विश्वामित्री नदी और अन्य तालाबों की ब्यूटिफिकेशन की कामगिरी के मामले में भी अतुल गामेची की ओर से प्रशासन पर कई सवाल उठाए गए हैं। આ શહેરનો આ વારસિયા વિસ્તાર છે ને વારસિયા વિસ્તારનું આ સરસિયા તળાવ છે, આ સરસિયા તળાવમાં જોઈ શકો છો અસંખ્ય માછલીઓ મરી ગઈ છે। આ માછલીઓ મરવાનું મૂળભૂત કારણ એ લાગી રહ્યું છે કે ઓક્સિજનની ક્યાંક કમી હશે, યા તો ખાવામાં કંઈ આવી ગયું હશે, પાણીમાં કોઈ કંઈ નાખ્યું હોય, તેના કારણે આ તમામ માછલીઓ મૃત્યુ પામી છે। 200થી વધુ માછલીઓ અહીંયા મરણ પામી છે। બીજી બાજુ જોઈ શકો છો વડોદરા શહેરના વિશ્વામિત્રી નદીની અંદર મગરો મૃત્યુ પામ્યા છે, સુરસાગર તળાવની અંદર કાચબા અને છેલ્લા 2 દિવસથી માછલીઓના મૃત્યુ થયા છે, ત્યારે આજે
સરસિયા તળાવમાં પણ માછલીઓ મરી ગઈ છે। વડોદરા મહાનગરપાલિકા સરસિયા તળાવને જોઈ શકો, સફાઈ પણ નથી કરતા, ગંદકીના અહીંયા ઢગલા છે। એક બાજુ વડોદરા શહેરના તમામ તળાવને બ્યુટિફિકેશન કરી રહ્યા છે, ત્યારે આ વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા સિંધુર તળાવને સરસિયા તળાવને પણ બ્યુટિફિકેશન કરે તેવી અમારી માંગ છે। અને આ માછલીઓ કયા કારણસર મરી ગઈ છે તેની પણ તપાસ કરે, તેના માટે વડોદરા શહેરના મેયર સાહેબ, ચેરમેન સાહેબ, કમિશનર સાહેબ અને લાગતા ઓળખા તમામ વિભાગોને અમારી માંગ છે। અને વડોદરા શહેરમાં જ્યાં જળચર જીવો મરી રહ્યા છે એની તપાસ કરે તેવી અમારી સામાજિક કાર્યકર અતુલ ગામેચીની માંગ છે। सावली से इस वक्त जो खबर सामने आ रही है उसके मुताबिक सावली में एक किसान निजी बैंक में से 1,40,000 रुपयों की नगद लेकर बाहर निकला था, तब तीन अनजान महिलाओं ने वहां पहुंचकर उनकी बैग को काटकर उसमें से पैसे निकाल लिए और बाद में ये तीनों महिलाएं फरार हो गई। हालांकि इस घटना के CCTV फुटेज भी सामने आए हैं, लेकिन बैंक के अधिकारियों ने इस मामले में कोई भी जानकारी देने से इनकार कर दिया है। ये रिपोर्ट सावली से हमारे संवाददाता मीत काचिया ने भेजी है। गुलाबी कलर साड़ी वाली आई बीजी एक गुलाबी वाली अहियाथी निकल्या था हमणा मैं जोया आ ग्रीन वाली भी आई जो हाथे ये आई जो કેમ્પસ અંદર થયેલું છે એસબીઆઈ કેમ્પસમાં એની આપની બિલ્ડિંગ છે એની બહાર થયા છે સાહેબ પાર્કિંગમાં થયેલું છે જણાવે છે પાર્કિંગ તો કેમ્પસમાં થયો છે આપની પ્રીમાઇસિસની બહાર થયો છે સર અમને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી જે ચીલજળની ઘટના બનેલી છે એ પાર્કિંગ છે આપની પ્રીમાઇસિસમાં આવે છે પ્રીમાઇસિસ એટલે બિલ્ડિંગ અમને જે બહાર પાર્કિંગ છે ત્યાં ઘટના બનેલી છે। હું સાવલી બેંકમાં આવ્યો હતો લગભગ 11 વાગે અને લાઈન બહુ હતી એટલે અંદર જઈને ઊભો હતો હું, મારો વારો આવ્યો એટલે મેં 1,40,000 રૂપિયા ચેક લખીને મારા પોતાના ખાતામાં સેલ્ફના ચેકમાં પૈસા મેં ઉપાડી રાખી હતી કામ માટેના, બરાબર ખાતરને એવું મળતું હોય તો કીધું લેતો જઉં, અને કમ્પાઉન્ડમાં મારી બાઇક મૂકેલી હતી સ્ટેટ બેંકની ભમે તે પૈસા લઈને મારા થેલી મેં મૂક્યા, મૂકીને ખભે મારી ખભામ થેલી ભરવી અને હું મારી બાઇક ઉપર બેહવા જતો, બાઇક ઉપર પગ હતો અડધો બેઠેલો જ હતો અને 2-3 બૈરી મારી જોડે આવીને ફાઇલ લઈને મને બતાવી અને મને કહે કાકા આ દવાખાનું કયા ઘરે આવ્યું, એટલે મેં કીધું સારું આ દવાખાનું તો ખબર નહીં કીધું, હવે મને તમે ફાઇલ લઈને ફરો છો ને દવાખાનું મને પૂછો છો, તમે કીધું આગળ પૂછી લેજો, તો કે આ દવાખાનું બેંકની બાજુમાં જે દવાખાનું છે એ મને હાથ કરીને બતાવ્યું એટલે મેં ઓમ સાહેબ જોયું, કીધું આ એ જ હશે તો જઈને પૂછજો તમારી મેરે, બરાબર મારે જવું છે કીધું, એટલે હું ગાડી લઈને અહીંથી નીકળી ગયો, નિવાય નીકળીને આપા આ રોડે પડી ગયો ગોથરા બાજુ, આમ આ પોલીસ સ્ટેશન વાળા રોડે નીકળ્યો। કેટલા પૈસા હતા અંદર? મારા મેં 1,40,000 ઉપાડેલા કે બધા પૂરેપૂરા પૈસા મેં ખાલી મૂક્યા ટાઈમ બંડલ 500 વાળા અને મેં ખભે ભરી દીધી ચાલી। તમારું નામ? મારું નામ ભગવાનજી સુખાભાઈ, જૂના સુવરા। राजस्थान के वाल्मीकि समाज के युवा को बीते कुछ दिनों पहले बेरहमी से पीटकर मार डालने की एक घटना सामने आई थी, जिसके बाद अब भारतीय जनता पार्टी की अनुसूचित जाति के मोर्चे की ओर से आज शहर में जिला कलेक्टर को आवेदन पत्र देकर इस युवा के परिवार को मुआवजा देने की मांग की जा रही है। राजस्थान में से आए दिन विधर्मियों की ओर से अनुसूचित जाति के लोगों के साथ अत्याचार की घटनाएं सामने आती रहती है। हाल ही में राजस्थान के झालावाड़ में वाल्मीकि समाज के एक युवा को बेरहमी से मार दिया गया था।
हालांकि इस मामले भारतीय जनता पार्टी के अनुसूचित मोर्चे की ओर से शांतिपूर्ण तरीके से प्रस्तावित करने के बावजूद भी सरकार की ओर से उन पर लाठीचार्ज किया गया था और इसी की वजह से पूरे गुजरात राज्य में अब अनुसूचित जाति की ओर से मृतक के परिवार को मुआवजा देने की मांग करते हुए जिला कलेक्टर को आवेदन पत्र दिया जा रहा है, जिसके तहत आज भारतीय जनता पार्टी के अनुसूचित जनजाति मोर्चे की ओर से सुनील सोलंकी की अगुवाई में जिला कलेक्टर को आवेदन पत्र दिया गया। आज रोज भारतीय जनता पार्टी अनुसूचित जाति मोर्चा वडोदरा शहर और जिला द्वारा एक आवेदन पत्र आपवामां आव्युं छे। राजस्थान की कांग्रेस की सरकार में त्यां 1 जुलाई ना रोज कृष्णा वाल्मीकि नामना युवकनी उपर केटलाक मुस्लिम विधर्मी लोकोए तेनी पर हुमलो कर्यो। हुमलो कर्या बाद 6 जुलाई तेनुं मृत्यु थयुं। मृत्यु थया बाद त्यांनी सरकारे एट्रोसिटी एक्ट हेठळ जे गुनो नोंधवामां आवे छे, आ समाज माटे डॉक्टर बाबा साहेब आंबेडकरनी देन छे। बंधारणमां जेनो उल्लेख छे કે આવા પરિવારોને જો આવી રીતે મારવામાં આવે, પ્રતાડિત કરવામાં આવે, તો એ લોકોની પર જેટલો જે પ્રકારે જે અપરાધ બાકીના કોઈ વ્યક્તિએ કર્યો હોય એ જ અપરાધ આની પર પણ લાગે એ માટેની જે જોગવાઈઓ એક્ટમાં કરવામાં આવી છે એ મુજબ ત્યાં ગુનો દાખલ થાય, એના પરિવારને પોલીસ રક્ષણ મળે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ત્યાં જે પ્રકારે આ કુટુંબને ન્યાય મળે તેની માટે ત્યાં રજૂઆત કરી, ત્યાં આવેદનપત્ર આપ્યું અને તે દરમિયાન રાજસ્થાનની કોંગ્રેસની સરકારે એ લોકોની પર લાઠીચાર્જ કર્યો એ માટે આજરોજ અમારું અહીં આવેદનપત્ર આપવાનો એક કાર્યક્રમ હતો। આવેદનપત્રમાં અમે વિનંતી કરી છે કે કૃષ્ણા વાલ્મીકિના પરિવારને ન્યાય મળે, એને 1 કરોડની સહાય મળે, એના પરિવારને પોલીસ રક્ષણ મળે અને રાજસ્થાનની અંદર દિન પ્રતિદિન જે પ્રકારે ત્યાં દલિતોની ઉપર, અનુસૂચિત જાતિના લોકોની ઉપર જે પ્રકારે હુમલાઓ થાય છે એ હુમલાઓ તાત્કાલિક બંધ કરવામાં આવે અને પૂરતો ત્યાંની આ અમારી દલિત સમાજને પૂરતો ત્યાં ન્યાય મળે, રક્ષણ મળે એ માટેનું અમારું આજે આવેદનપત્ર હતું। આ પ્રકારના હુમલાઓ બંધ થાય એ જ માટે અમે આજે અહીં આવેદનપત્ર આપ્યું છે। અમારું આવેદનપત્ર ત્યાં દિલ્હી જશે અને ચોક્કસપણે અમારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે આની માટે 3 લોકોની એક કમિટી પણ બનાવી છે। એ કમિટી સ્થળ અને આ પરિવારની પણ મુલાકાત લેવાની છે અને ત્યારબાદ તેનો રિપોર્ટ ત્યાં લોકલ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષને પણ આપવાના છે અને ત્યારબાદ તેઓ આ કેન્દ્રની અંદર રિપોર્ટ આપશે। મારું સ્પષ્ટ માનવું છે કે રાજસ્થાનની અંદર જે પ્રકારે ઘટનાઓ ઘટે છે, ચોક્કસપણે પશ્ચિમ બંગાળની અંદર જે પ્રકારના હુમલાઓ થઈ રહ્યા છે એ જ પ્રકારની પેટર્નથી ત્યાં હુમલાઓ થઈ રહ્યા છે એ માટે અમારું આવેદનપત્ર હતું। અબ ખબરો સે લગાતાર અપડેટ રહેના હુઆ આસાન। બીઆરજી ન્યૂઝ આપકે મોબાઈલ સ્ક્રીન પર। आज ही BRG न्यूज की मोबाइल ऐप गूगल प्ले स्टोर और ऐप स्टोर से डाउनलोड करें और खबरों से लगातार जुड़े रहें।